લાસ્ટ ટોપિક છે તો તેનાથી એક સ્ટેપ આગળ લઈએ છીએ મેન્ડેલિયન અનિયમિતતા 5.8.2 કે જેમાં આપણો જે પહેલો જે ટોપિક છે તેમાં આપણે જોઈશું કે જનીનિક અનિયમિતતા. જનીનિક અનિયમિતતા એટલે શું પહેલા તો આપણા શરીરની અંદર દરેક કોષની અંદર 46 રંગસૂત્રો આવેલા છે અને દરેક આ 46 રંગસૂત્રો ઉપર એમ કહેવાય છે કે ટોટલ મળીને 30,000 જેટલા જનીન આવેલા છે. આ જનીનોની અંદર જોવા મળતી કોઈ પણ ખામી, કોઈ પણ અનિયમિતતા કે જેના લીધે આપણી અંદર કોઈ ચોક્કસ પ્રકારના રોગો જોવા મળે છે અને આ ખામી બે પ્રકારે ઉદ્ભવી શકે. એક જે ખામી છે તેને તમે કહેશો મેન્ડેલિયન અનિયમિતતા. તો મેન્ડેલિયન અનિયમિતતા એટલે શું? આપણે હમણાં જ બોલી ગયા કે આપણા બોડીની અંદર આવેલા 30,000 જેટલા જનીનોમાંથી કોઈ એક જનીન નું નૈસર્ગિક સ્વરૂપ બદલાઈ જવું એટલે કે રૂપાંતર થવું અથવા તો તેની અંદર કોઈ પણ જાતની અનિયમિતતાથી એનો ક્રમ બદલાઈ જવો કે જેને તમે કહી શકો વિકૃતિ. આવી કોઈ પણ પ્રકારની રૂપાંતર અથવા તો વિકૃતિની પ્રક્રિયા દરમિયાન કોઈ એક જનીનની આપણે બોલી શકીએ ને ઓરિજિનલ અથવા તો નૈસર્ગિક જે સિક્વન્સ છે, ક્રમ છે એ બદલાઈ જવો કે જેને તમે કહી શકો જનીનિક અનિયમિતતા. પણ મેન્ડેલિયન અનિયમિતતાની અંદર આ જે અનિયમિતતા છે એ એક સંતતિમાંથી એટલે કે આપણે એવું કહીએ કે એક પેઢીમાંથી સંતતિમાં ઉતરી આવવું એટલે કે આનુવંશિક છે. આનુવંશિક એટલે આપણે બોલીએ ને કે આપણા ફાધરની અંદર હોય અને આપણી અંદર ઉતરી આવવું, કે આવી પ્રકારની જે આનુવંશિક જે ખામી છે કે જેને આપણે શું કહીશું મેન્ડેલિયન અનિયમિતતા. કે આવી ખામીનો અભ્યાસ આપણે કેટલાક આનુવંશિક સિદ્ધાંતોને આધારે આપણે લાસ્ટ અગાઉના લેક્ચરમાં જોયું હતું તે પ્રમાણે કે આ બધી જે ખામી છે એને શોધવા માટે આપણે વંશાવલી પૃથ્થીકરણ પેડિગ્રી એનાલિસિસ. પેડિગ્રી એનાલિસિસ મતલબ કે આપણે સમજી લો કે થર્ડ જનરેશન આપણા ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર, એના પછીની સેકન્ડ જનરેશન એટલે કે આપણા ફાધર, આપણા મધર અને ત્યાર પછી આપણે તો સમજી લો કે કોઈક ગ્રાન્ડફાધર કે ગ્રાન્ડમધરની અંદર કોઈક લક્ષણ એટલે કે કોઈક રોગ છે કે જે આપણા ફાધરમાં છે અને ત્યાર પછી આપણામાં છે. તો તેનો જે અભ્યાસ છે તો તેને આપણે કહીશું વંશાવલી પૃથ્થીકરણ. મેન્ડેલિયન અનિયમિતતાના કેટલાક આપણી પાસે ઉદાહરણ છે. તેમાંનું પહેલું ઉદાહરણ એટલે કે કેવી રીતે હિમોફિલિયા. હિમોફિલિયાને આપણે ડિટેલમાં જોઈશું. હિમોફિલિયા એ રુધિર સંબંધિત ખામી છે. સિસ્ટિક ફાઇબ્રોસિસ કે જે આપણે સ્નાયુ સંબંધિત ખામી છે, સ્નાયુ ઢીલા પડી જવા એ જનીનિક ખામી છે. સિકલ સેલ એનિમિયા, આની અંદર જે આપણો જે હિમોગ્લોબિન છે જે આપણે કહીએ ને કે ડાટાડા જેવો આકાર ધારણ કરી લેશે તો તે પણ એક જનીનિક ખામી છે. રંગઅંધતા. રંગઅંધતા એટલે કે એવા વ્યક્તિ કે જેના શંકુકોષો આપણી આંખની અંદર આવેલા જે શંકુકોષો છે જે લાલ અને લીલો રંગ ઓળખવાની અંદર ઓળખી શકતા નથી, આવી ખામીને તમે રંગઅંધતા કહી શકો. ફિનાઇલ્કેટોનેરિયા આ એક ચયાપચય ખામી છે. કોઈ ઉત્સેચકના અભાવની અંદર ઉત્પન્ન થતી એક ચયાપચય ખામી છે. થેલેસેમિયા એ બી રુધિર સંબંધિત ખામી છે. તો આ બધી જ મેન્ડેલિયન અનિયમિતતાથી ઉદ્ભવેલી ખામી છે કે જે સંતતિમાં પેઢી દર પેઢી તેનું શું થાય છે વહન થશે. આગળની આપણે જોઈએ તો બીજી જે ખામી છે કે જેને આપણે કહીશું રંગસૂત્રીય અનિયમિતતા. હવે આપણે થોડી આપણે એવું કહેશું તો ચાલશે કે થોડી આપણને આઈડિયા આવી જશે કે રંગસૂત્રીય અનિયમિતતા એટલે શું. તો આપણને ખબર છે કે આપણી અંદર કુલ રંગસૂત્રની સંખ્યા 46 એટલે કે 46 રંગસૂત્રો છે અને મેલ અને ફિમેલની અંદર જો ફિમેલ હોય તો 46XX અને મેલ હોય તો 46XY. જ્યારે આ રંગસૂત્રની સંખ્યાની અંદર કોઈક મોટો અથવા તો તમે એવું કહી શકો કે રંગસૂત્રની સંખ્યાની અંદર કઈ ચેન્જ આવે, કોઈ ફેરફાર થાય, બરાબર, અને આ જે ફેરફાર થાય છે તો તેની અંદર જ્યારે રંગસૂત્રની સંખ્યા 46 જળવાતી નથી અને 46 ની જગ્યાએ કોઈ 45 અથવા તો તમને 47 પણ જોવા મળશે. જ્યારે આવા પ્રકારની જે ખામી છે કે જે તમે રંગસૂત્રીય અનિયમિતતા કહી શકો. આવી રંગસૂત્રીય અનિયમિતતા લિંગી રંગસૂત્ર સંબંધિત બી હોય એટલે કે XX અને XY સંબંધિત બી હોઈ શકે. ક્યાં કોઈ X વધી શકે, ક્યાં તો કોઈ X ઘટી શકે, અથવા તો દૈહિક રંગસૂત્ર સંબંધિત બી ખામી હોય. દૈહિક રંગસૂત્ર તમને ખબર છે કે જે આપણે 1 to 22 કે જે મેલ અને ફિમેલમાં સરખા જ હોય છે તેવા રંગસૂત્રની અંદર પણ કોઈ રંગસૂત્ર વધવો કે ઘટવો અને રિલેટેડ જે પણ ખામી ઉત્પન્ન થાય તેને તમે કહી શકો રંગસૂત્રીય અનિયમિતતા. બીજું આપણે જરા આગળ જોઈએ તો ટોપિકમાં મેન્ડેલિયન જે અનિયમિતતા છે તેને તમે પ્રભાવી અને પ્રચ્છન્ન તરીકે પણ વંશાવલી પૃથ્થીકરણની અંદર
અભ્યાસ કરી શકો. તો આપણો પહેલો ક્વેશ્ચન ક્રિએટ થાય કે પ્રભાવી મેન્ડેલિયન અનિયમિતતા એટલે શું? પ્રભાવીનો મતલબ એ થશે કે એક વખત આપણા પિતૃમાંથી કોઈક લક્ષણ આપણને આવે છે અને જો એ લક્ષણ માટેનું જનીન એ પ્રભાવી છે તો આપણી અંદર એ જનીન અથવા તો એ જનીનને રિલેટેડ લક્ષણ આપણી અંદર વ્યક્ત થશે, દેખાશે. પણ જ્યારે આપણા પિતૃમાંથી કોઈક ખામીવાળું જનીન આવે છે કે જે પ્રચ્છન્ન છે, બરાબર, અને આ જે પ્રચ્છન્ન જનીન છે એ આપણી અંદર વ્યક્ત થતું નથી, તો ત્યારે તમે એવા ખામીને શું કહી શકો? પ્રચ્છન્ન ખામી કહી શકો. હા, પણ આ પ્રચ્છન્ન ખામી એ વાહક પણ હોઈ શકે. વાહકનો મતલબ તમને ખબર પડી હશે કે મને કોઈ મારા ફાધર કે મધર તરફથી કોઈ જનીન મળ્યું છે પણ મારી અંદર વ્યક્ત થયું નથી, પણ હું પછીની સંતતિને આપું છું, તો તે સંતતિને જે મેં આપું છું તો મેં એમાં કહેવાશે કેરિયર, એટલે કે મેં એક વાહક તરીકેનું કામ કર્યું. ભલે મારી અંદર એ લક્ષણ વ્યક્ત થયું નથી થયું, પણ મેં એક લક્ષણને એક પેઢીથી બીજી પેઢીમાં ટ્રાન્સફર કર્યું છે. આગળ જોઈએ તો મેન્ડેલિયન અનિયમિતતા એ લિંગી રંગસૂત્ર સંકલિત બી છે અને દૈહિક રંગસૂત્ર સંકલિત પણ છે. તમને થયું કે લિંગી રંગસૂત્ર સંકલિત એટલે શું? એવી અનિયમિતતા અથવા તો તમે કહી શકો કે એવું જનીન કે જે X અથવા તો Y રંગસૂત્રને સંબંધિત છે. તેનું એક ઉદાહરણ જોઈએ તો કે વાહક માદા એટલે કોઈ ફિમેલની અંદર કોઈ લક્ષણ છે પણ જે વ્યક્ત થયેલું નથી, તો તે તેની અગાડીની જનરેશનમાં નર સંતતિમાં પણ એ લક્ષણ જઈ શકે. તો આવું જે સંબંધિત છે કે જે માદા દ્વારા નરને જઈ શકે, એટલે કે માદા દ્વારાની નર સંતતિમાં જઈ શકે, તો તે લિંગી રંગસૂત્ર સંબંધિત છે. અને બીજું છે દૈહિક એટલે કે તમે કહી શકો 1 થી 22 રંગસૂત્ર કે જે મેલ અને ફિમેલમાં સરખા જ છે, તેવા રંગસૂત્રની જે ખામી છે તેને દૈહિક રંગસૂત્ર સંકલિત ખામી પણ તમે કહી શકો. લિંગી રંગસૂત્રની ખામીના આપણી પાસે એક્ઝામ્પલ છે રંગઅંધતા અને હિમોફિલિયા.